વંદે ગુજરાત. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તન્મય નાઈક આપનું આ કેમ્બ્રિજ ઇંગ્લિશ પ્લેસમેન્ટ ટેસ્ટના જે લિસનિંગ પ્રેક્ટિસ આપણે કરી રહ્યા છે એ સિરીઝમાં ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું. અને સ્વાગત કરવાની સાથે ફરીથી એની એ જ આશા જાળવી રાખું છું કે તમે લોકો પ્રેક્ટિસ કરતા હશો અને આ પ્રેક્ટિસ સેશન્સ જે તમે સાંભળી રહ્યા છો, જે આપણે ઓનલાઈન કેમ્બ્રિજની જ વેબસાઇટ પરથી કરી રહ્યા છે, એને કરવાની તમને મજા પણ આવી રહી હશે. રાઈટ? તો એ જ વિષયને હજી આગળ લઈ જવા માટે હવે ફરી પાછા આગળની આપણે પ્રેક્ટિસ કરીએ. સો ઓલ ધ આઈઝ ઓન ધ સ્ક્રીન એન્ડ પ્લીઝ લિસન ટુ ધીસ ટાસ્ક વેરી કેરફુલી. હમણાં સુધી આપણે ઘણા બધા પ્રકારની એક્ટિવિટી જોઈ. લિસનિંગ ફોર ઇન્ફોર્મેશન, લિસનિંગ ફોર જીસ્ટ, લિસનિંગ ફોર મિનિંગ મેકિંગ. રાઈટ? એવી જ રીતના એ જ સિરીઝમાં આગળ હવે વાત કરીએ શોપિંગ હેબિટ્સ વિશે. અમુક લોકોને શોપિંગ કરવાની અમુક સ્પેસિફિક આદત હોય છે, તો એના વિશે હવે આપણે સાંભળવા જઈએ. એની અંદર ટોટલ 6 ક્વેશ્ચન્સ છે. સો પહેલો ક્વેશ્ચન આપણે સમજીએ. હુ હેડ અ બેડ એક્સપિરિયન્સ બાઇંગ ક્લોથ્સ ઓનલાઈન ઇન ધ પાસ્ટ? ભૂતકાળમાં ઓનલાઈન માધ્યમથી કપડાં ખરીદવા માટેનો સૌથી ખરાબ અનુભવ કોનો રહ્યો? ઓનલી લ્યુસી, ફક્ત લ્યુસીનો? ઓનલી કેવિન, ફક્ત કેવિનનો? બોથ લ્યુસી એન્ડ કેવિન, લ્યુસી અને કેવિન બંનેનો. રાઈટ? સો ફરીથી આપણે આખું કન્વર્ઝેશન એક વખત સાંભળી લઈએ. રાઈટ? તમે સમજો, તમને એક આખો સંદર્ભ મળશે, તમને એક આખું કોન્ટેક્સ મળશે. એટલા માટે થઈને આઈ એમ ગોઈંગ ટુ પ્લે ધીસ. ઓકે? ઓલ ધ ઇયર્સ બી ફોકસ્ડ, લિસન ટુ ધીસ કેરફુલી. I bought clothes online a few times in the past, but it was usually a bad experience. Sometimes the clothes didn't fit. Sometimes the color was different from in the picture, and I didn't like it. Or the style didn't look good on me. Then I had to return the clothes, and that wasn't convenient. So these days, I always buy clothes in town, but not at the mall. There aren't many good clothes shops there now. But there's a great market near the river. The clothes are really colorful there, and they're cheap too. The problem is there aren't any fitting rooms. I have to find a dark corner of the stall and try clothes on there. It's not great, but I find some great clothes. I never buy clothes online. To me, it seems silly to buy something when you can't try it on, or touch it, or see the quality. My friend saw an advert for a suit online and bought it to wear at a wedding. He thought he was going to get a bargain, but when it arrived, it was terrible quality. He had to buy another suit, and he had to pay to return the other one. What a waste of time and money. I buy all my clothes at the mall. There are a lot of clothes shops, but only a few of them sell good quality clothes. I buy my clothes in those shops. I pay a lot for them. They last a long time and they look smart. I don't like shopping, so I don't mind spending more money. Then I don't have to go shopping often. I don't shop at the market. The clothes there are poor quality and the colors are really bright. I think they look cheap. I prefer to look smart. ઓકે, સો કન્વર્ઝેશન તમે સાંભળ્યું જેની અંદર લ્યુસી અને કેવિન બંને જણા પોતપોતાના જે પરચેસિંગ જે એક્સપિરિયન્સ છે, કપડાની જે ખરીદીનો જે એક્સપિરિયન્સ છે એને એમને શેર કર્યું. રાઈટ? તમે જો ધ્યાનથી સાંભળ્યું હોય તો લ્યુસીને પાસ્ટમાં ઓનલાઈન શોપિંગમાં બહુ ખરાબ અનુભવ થયા છે. એટલે એ નોર્મલી સિટીની અંદર રિવરની પાસે એને એક જગ્યા શોધી છે જ્યાં માર્કેટ છે કપડાનું, અને ત્યાં રંગબેરંગી અલગ અલગ પ્રકારના કપડાં એને મળી રહે છે. ખાલી એને ત્યાં તકલીફ શું પડી કે ત્યાં ટ્રાયલ રૂમ નથી હોતા. એટલે શું કરે છે, એ જે ટેન્ટ જેવું જ્યાં લગાવેલું છે ત્યાં એકદમ ડાર્ક જગ્યાએ જઈને એ કપડાં ટ્રાય કરે છે એવું એને કીધું. રાઈટ? એની કમ્પેરિઝનમાં જ્યારે કેવિનનો એક્સપિરિયન્સ કીધું, એને કીધું કે હું ક્યારે પણ ઓનલાઈન શોપિંગ નથી કરતો કપડાની, કારણ જે વસ્તુ તમે ટ્રાય જ નથી કરી શકતા એને તમે ઓનલાઈન ખરીદી કેવી રીતના શકો? રાઈટ? એને પછી એને એક મિત્રનું ઉદાહરણ પણ આપ્યું કે મારા એક મિત્રએ એક લગ્ન પ્રસંગમાં જવા માટે એને એક સૂટ ઓનલાઈન ખરીદ્યો
એ બહુ એક્સાઇટેડ હતો, પણ જ્યારે ખરેખરમાં એ સૂટ ઘરે આવ્યો ત્યારે એણે જોયું તો એનું મટીરિયલ બહુ જ ખરાબ હતું. ઇટ વોઝ ઓફ બેડ ક્વોલિટી, રાઈટ. અને એના પછી એને આગળ શું વાત કરી? એના પછી એને આગળ એવી વાત કરી કે એને બહુ પર્ટિક્યુલરલી કીધું કે આ કપડાની શોપમાં એને એ ક્યારે પણ સિટીમાંથી ખરીદી નથી કરતો, એ હંમેશા મોલમાંથી ખરીદી કરે છે. મોલના કપડાં ભલે મોંઘા હોય છે, મને એમ પણ શોપિંગ કરવી બહુ ગમતી નથી, એટલે હું એક જ વખત શોપિંગ કરું છું અને મારા કપડાં બહુ લાંબો સમય સુધી ચાલે છે, રાઈટ. સો આટલું તમને સંભળાવવામાં આવ્યું. તમારી પાસે જે જિસ્ટ હતો, જે બેઝિક ઇન્ફોર્મેશન હતું, આટલું તમારી પાસેથી લેવામાં આવ્યું, રાઈટ. આ બહુ જ પ્રારંભિક માહિતી તમને આપવામાં આવી કે કોઈ બે વ્યક્તિઓ છે, એમની જે શોપિંગ કરવાની જે હેબિટ છે એના વિશે તમને કહેવામાં આવ્યું. એક જણને ઓનલાઈન ગમ્યું હતું પણ પાસમાં બહુ ખરાબ અનુભવ થાય. એક જણ ઓનલાઈન બિલકુલ નથી કર્યું હતું. એક જણ સિટીમાં જઈને ત્યાંની લોકલ શોપમાંથી ખરીદી કરે છે, એક જણ સિટીમાંથી લોકલ શોપમાં નથી ખરીદી કરતું. એક લ્યુસી છે જે મોલમાં ક્યારેય ખરીદી નથી કરતી, જ્યારે કેવિન કાયમ મોલમાંથી ખરીદી કરે છે, રાઈટ. સો આ બધી હેબિટ્સ કમ્પેરેટિવ છે. તમને સાંભળવાથી ઘણા બધા ડેટા મળે છે, ઘણી બધી ઇન્ફોર્મેશન મળે છે, રાઈટ. અને તમે જ્યારે અન્ડરસ્ટેન્ડ કરો છો તો આ જ વસ્તુને, આ જ બાબતોને તમે બીજાની સામે બહુ સારી રીતના પ્રસ્તુત કરી શકો. યુ કેન પ્રેઝન્ટ ઇટ વેલ. ધ મોર ઇફેક્ટિવલી યુ લિસન, ધ મોર ઇફેક્ટિવલી યુ કેન પ્રેઝન્ટ ટુ સમવન. બરાબર છે. તો હવે આપણે ક્વેશ્ચન આન્સર જોઈએ. સો ધ વેરી ફર્સ્ટ ક્વેશ્ચન, હુ હેડ બેડ એક્સપિરિયન્સ બાઇંગ ક્લોથ્સ ઓનલાઈન ઇન ધ પાસ્ટ? હવે આપણને કેવીને બહુ જ સ્પષ્ટ કીધું કે હું ક્યારે પણ ઓનલાઈન ખરીદી કરતો નથી, એટલે સેકન્ડ ઓપ્શન અને થર્ડ ઓપ્શન તો એમ જ એલિમિનેટ થઈ ગયું છે, રાઈટ. સો વી આર ઓનલી લેફ્ટ વિથ ધ ફર્સ્ટ ઓપ્શન, દેટ ઇઝ ઓનલી લ્યુસી, રાઈટ. નેક્સ્ટ ક્વેશ્ચન, હુ ડઝ નોટ બાય ક્લોથ્સ ઓનલાઈન ધીઝ ડેઝ? હવેના દિવસોમાં, આ દિવસોમાં હવે કોણ છે જે ઓનલાઈન નથી ખરીદી કરતું, રાઈટ. તો જો આ કન્ફ્યુઝિંગ ક્વેશ્ચન છે. કન્ફ્યુઝિંગ એટલા માટે કે પહેલાં લ્યુસી કરતી હતી, હવે નથી કરતી. કેવિન ભૂતકાળમાં પણ નહોતો કરતો અને હમણાં પણ ઓનલાઈન શોપિંગ નથી કરતો, રાઈટ. સો લેટ્સ ગેસ ધીસ. આપણે એક આન્સર સિલેક્ટ કરીએ, બોથ લ્યુસી એન્ડ કેવિન. બરાબર છે, બોથ. આપણે બંને હમણાં આન્સર જોઈએ. જો કદાચ સાચું પડશે તો આપણો કોન્ફિડન્સ વધશે, જો કદાચ ખોટું પડશે તો આપણને રાઈટ એક્સપ્લેનેશન મળશે, રાઈટ. So let's understand that both Lucy and Kevin, they do not buy clothes online these days. Okay. Third question, who buys clothes at the mall? મોલમાં જઈને કોણ કપડાં ખરીદે છે? હવે લ્યુસી બેન એક એવા છે જેમને રિવર પાસે એક કપડાની દુકાનો જોઈ રાખી છે, ત્યાં જઈને એક ખરીદી લે છે. પરંતુ કેવિન ભાઈ એવા છે, બહુ રેર શોપિંગ કરે છે, ભાગ્યે જ ક્યારેક શોપિંગ કરવા જાય છે અને મોલમાંથી કરે છે, કારણ મોલના કપડાં એમને લાંબા સમય સુધી ચાલે છે, રાઈટ. સો ઓનલી કેવિન બાયઝ ક્લોથ્સ ઇન ધ મોલ, એટ ધ મોલ. હુ પ્રિફર્સ ટુ બાય એક્સપેન્સિવ ક્લોથ્સ? મોંઘા કપડાં ખરીદવાનું કોને ગમે છે? હવે બહુ સામાન્ય વસ્તુ છે. તમે શહેરમાં કાં તો નગરમાં ત્યાંની લોકલ શોપમાંથી ખરીદો તો એ કમ્પેરેટિવલી ચીપ હોય, તુલનાત્મક રીતે જોવા જઈએ તો એ થોડુંક સસ્તું હોય છે, પરંતુ મોલના કપડાં થોડાક મોંઘા હોય છે, મોલના કપડાં. અને મોલમાં શોપિંગ ફક્ત ને ફક્ત કેવિન કરે છે, એટલે કેવિન પ્રિફર્સ ટુ બાય એક્સપેન્સિવ ક્લોથ્સ, કારણ એ બહુ ઓછા કપડાં ખરીદે છે અને બહુ લાંબો સમય ટીકે છે, રાઈટ. ફિફ્થ વન, હુ બાયઝ ક્લોથ્સ એટ ધ માર્કેટ? માર્કેટમાં જઈને કોણ કપડાં ખરીદે છે? આપણને ખબર છે, લ્યુસીબેન એકલા જ માર્કેટમાં જઈને કપડાં ખરીદે છે. So that is again another correct answer, right? Next, who likes colorful clothes? કોને કલરફુલ કપડાં ગમે છે? હવે સ્વાભાવિક રીતે છોકરાઓને નોર્મલી કલરફુલ કપડાં નથી ગમતા, પણ અહીંયા કેવિને એની વાતને એવું પણ કીધું કે દે આર સો બ્રાઇટ એન્ડ કલરફુલ. આઈ નોર્મલી ડુ નોટ પ્રિફર ટુ બાય ક્લોથ્સ કલરફુલ, રાઈટ. અને એક સ્વાભાવિક રીતે છોકરીઓને કલરફુલ કપડાં એટલા માટે ગમે છે કે એમને અલગ અલગ ઓકેઝન પર અલગ અલગ જગ્યાએ પહેરવાનું ગમે, રાઈટ. આ દરેકની ચોઇસની બાબત છે અને આ એમની શોપિંગ હેબિટની પણ વાત છે, રાઈટ. સો ધીસ ઇઝ સમથિંગ રિયલી ઇમ્પોર્ટન્ટ ફોર અસ. અહીંયા આ સમજવાની જરૂર છે કે લ્યુસી ઇઝ ધ વન હુ લાઇક્સ ટુ બાય કલરફુલ ક્લોથ્સ. આગળ એના પર આપણે આન્સર આપીએ. હુ લાઇક્સ ટુ બાય કલરફુલ ક્લોથ્સ? હુ લાઇક્સ કલરફુલ ક્લોથ્સ? ઓનલી લ્યુસી. Let's see the further answer.
હવે કેટલા આપણા આન્સર્સ સાચા પડે છે, લેટ્સ સી ધેમ. રાઈટ. સો આપણા બધા જ આન્સર સાચા છે, 6 out of 6. યુ હેવ કમ્પ્લીટેડ ધીસ ટેસ્ટ. હવે જો અહીંયા આપણે આ સમજવાનું છે. હવે હું તમને વન બાય વન બધાનું એક્સપ્લેનેશન આપતો જઉં છું. રાઈટ. હુ હેડ અ બેડ એક્સપિરિયન્સ બાઇંગ ક્લોથ્સ ઓનલાઈન ઇન ધ પાસ્ટ? તો કન્વર્ઝેશનની શરૂઆતમાં જ લ્યુસી કહે છે, આઈ બોટ ક્લોથ્સ ઓનલાઈન અ ફ્યુ ટાઈમ્સ. અ ફ્યુ એટલે થોડાક સમય ટાઈમ્સ. મેં થોડાક સમય માટે થઈને ઓનલાઈન માધ્યમથી કપડાં ખરીદ્યા હતા ભૂતકાળમાં. પરંતુ ઇટ વોઝ યુઝ્યુઅલી અ બેડ એક્સપિરિયન્સ. પરંતુ દર વખતની જેમ સામાન્ય રીતે એ બહુ જ ખરાબ અનુભવ રહ્યો છે, મારો ખરાબ અનુભવ રહ્યો છે. રાઈટ. સો ધીસ ઇઝ ધ આન્સર. હવે જો આપણે આ સમજવાની જરૂર છે. હુ ડઝ નોટ બાય ક્લોથ્સ ઓનલાઈન ધીઝ ડેઝ? મેં તમને એક્સપ્લેનેશન જે આપ્યું હતું, જે વર્ણન આપ્યું તે ફરીથી કહું છું. લ્યુસી એવું કહે છે કે મેં ભૂતકાળમાં કપડાં ઓનલાઈન ખરીદ્યા હતા, પણ દર વખતે મારો અનુભવ ખરાબ જ રહ્યો છે. એટલે હવે હું ધીઝ ડેઝ, આ દિવસોમાં હવે હું ઓનલાઈન ખરીદી કરતી નથી. બરાબર છે. એને શું કીધું? આઈ ઓલવેઝ બાય ક્લોથ્સ ઇન ટાઉન નાવ. સો ધીઝ ડેઝ એટલા માટે થઈને મને ખરાબ અનુભવ થયો ઓનલાઈનનો, એટલા માટે થઈને હવેથી હું ટાઉનની અંદર જઈને નવા કપડાં ખરીદું છું. રાઈટ. એની કમ્પેરમાં કેવિને શું કીધું હતું? આઈ નેવર બાય ક્લોથ્સ ઓનલાઈન. હું ક્યારે પણ કપડાં ઓનલાઈન ખરીદતો નથી. એટલે કે ભૂતકાળમાં તો નહોતો જ ખરીદતો અને આ દિવસોમાં પણ નથી જ ખરીદી રહ્યો. રાઈટ. ધીસ ઇઝ વેરી સિમ્પલ એક્સપ્લેનેશન દેટ વી હેવ. આપણી પાસે બહુ જ સામાન્ય એક્સપ્લેનેશન છે. રાઈટ. એવી રીતના ક્વેશ્ચન નંબર 3. હુ બાયઝ ક્લોથ્સ એટ ધ મોલ? મોલમાં જઈને કોણ કપડાં ખરીદે છે? તો જો તમે કેવિનનું કન્વર્ઝેશન બહુ ધ્યાનથી સાંભળ્યું હોય, કેવિનની વાતને બહુ જ ધ્યાનથી સાંભળી હોય તો તમને ખબર પડશે. કેવિન ભાઈએ કીધું હતું દેટ આઈ બાય ઓલ માય ક્લોથ્સ એટ ધ મોલ. બરાબર છે. પણ એની તુલનામાં લ્યુસીએ શું કીધું હતું? ધીસ ડેઝ આઈ ઓલવેઝ બાય ક્લોથ્સ ઇન ટાઉન બટ નોટ એટ ધ મોલ. હું આપણા જે ટાઉનની અંદર, આપણા નગરની અંદર જે દુકાનો છે, જે લોકલ દુકાન છે, એમાંથી હું ખરીદી કરું છું, પરંતુ મોલમાંથી તો ક્યારેય ખરીદી કરતી નથી. ઇન કમ્પેરિઝન કેવિન સેડ આઈ બાય ઓલ માય ક્લોથ્સ એટ ધ મોલ. હું મારા બધા જ કપડાં મોલમાંથી ખરીદું છું. રાઈટ. ક્વેશ્ચન નંબર 4 વોઝ હુ પ્રિફર્સ ટુ બાય એક્સપેન્સિવ ક્લોથ્સ? કોણ મોંઘા કપડાં ખરીદવાનું પસંદ કરે છે? હવે સામાન્ય રીતે અહીંયા તુલના છે મોલના કપડાં અને સિટીમાં જે ટાઉનની અંદર જે દુકાનો છે, જે લોકલ શોપ છે, એના કપડાં. તો તુલનાત્મક રીતે તમને ખબર છે કે મોલના કપડાં મોંઘા હોય છે. એનું કંઈ પણ કારણ હોઈ શકે. રાઈટ. એનું કંઈ પણ કારણ હોઈ શકે. ધીસ ઇઝ વોટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ. તો આપણે સમજીએ કે અહીંયા એ શું કહેવા માગે છે. લ્યુસી સેડ બટ દેર ઇઝ અ ગ્રેટ માર્કેટ નિયર ધ રિવર. The clothes are really colorful there and they are cheap too. નદી પાસે એક માર્કેટ છે કપડાનું. હું ત્યાંથી કપડાં ખરીદવાનું પસંદ કરું છું. ત્યાંના વિવિધ રંગી તો કપડાં હોય છે, સાથે સાથે એ સસ્તા પણ હોય છે. ચીપ. રાઈટ. દે આર ચીપ. ચીપ એટલે સસ્તું. અને કેવિને શું કીધું હતું? આઈ બાય ઓલ માય ક્લોથ્સ એટ ધ મોલ. There are a lot of clothes shops but only a few of them sell good quality clothes. મોલમાં પણ ઘણી બધી દુકાનો છે, પરંતુ અમુક જ એવી દુકાનો છે કે જેની અંદર સારા એવા કપડાં મળી રહે છે, સારી ક્વોલિટીના. બરાબર છે. આગળ શું કહે છે? આઈ પે અ લોટ ફોર ધેમ. અ લોટ એટલે ઘણું બધું. હું બહુ જ પૈસા એની પાછળ ખર્ચું છું. અ લોટ એટલે ઘણો બધો પૈસો. રાઈટ. નેક્સ્ટ, દે લાસ્ટ અ લોંગ. લાસ્ટ એટલે લાંબુ ટકવું. બરાબર છે. દે લાસ્ટ એટલે ટકવું. દે લાસ્ટ અ લોંગ ટાઈમ એન્ડ દે લુક સ્માર્ટ. જો મોલના તમે કપડાં જુઓ તે બહુ લાંબો સમય સુધી ચાલે છે અને એ આપણા પર સારા પણ દેખાય છે. રાઈટ. આઈ ડુ નોટ લાઇક શોપિંગ સો આઈ ડુ નોટ માઇન્ડ સ્પેન્ડિંગ મોર મની. હું બહુ બધી વખત જઈને શોપિંગ નથી કરતો. હું બહુ ભાગ્યે જ શોપિંગ કરું છું, ખરીદી કરું છું. એટલા માટે મને વાંધો નથી જો મારે એક જ વખતમાં વધારે પૈસા ખર્ચવા પડે તો. વધારે પૈસા ખર્ચવા પડે એટલે કે એક્સપેન્સિવ કપડાં લેવા પડે એક જ વખતમાં, તો મને વાંધો નથી.
રાઈટ. લુક એટ ધ એક્સપ્લેનેશન્સ. આ જે કંઈ પણ તમે કન્વર્ઝેશનમાં જે કંઈ પણ તમે સાંભળ્યું છે, રાઈટ, જે કંઈ પણ તમે સાંભળ્યું છે એના વિશેની જ વાત છે, રાઈટ. વોટ વોઝ ધ ક્વેશ્ચન નંબર 5? હુ બાયઝ ક્લોથ્સ એટ ધ માર્કેટ? રાઈટ, એનો આન્સર આપણે ઓલરેડી જોયું છે. લ્યુસીએ બહુ જ ક્લિયરલી કીધું છે. સો ધીસ ડેઝ આઈ ઓલવેઝ બાય ક્લોથ્સ ઇન ટાઉન બટ નોટ એટ ધ મોલ. There are not many good clothes shops there now, but there is a great market near the river. નદી પાસે બહુ સારું માર્કેટ છે. અને કેવિનભાઈએ શરૂઆતમાં જ શું કહી દીધું? આઈ ડુ નોટ શોપ એટ ધ માર્કેટ. હું લોકલ માર્કેટમાં શોપિંગ ક્યારેય નથી કરતો. રાઈટ. સો ધીસ જસ્ટિફાઈઝ અવર આન્સર. 6th one, હુ લાઇક્સ કલરફુલ ક્લોથ્સ? કોને કલરફુલ રંગબેરંગી કપડાં પહેરવા કોને ગમે છે? રાઈટ. તો લ્યુસીબેને શું કીધું હતું? ધ ક્લોથ્સ આર રિયલી કલરફુલ દેર. એમને જે નદી પાસે, રિવર પાસે જે માર્કેટ ખરીદ્યું, માર્કેટ જે એમને જોયું છે, રાઈટ, નદી પાસે જે એમને માર્કેટ જોયું છે ત્યાંના કપડાં સસ્તા હોવાની સાથે સાથે રંગબેરંગી પણ છે. બરાબર છે. પરંતુ કેવિનભાઈ શું કહે છે? આઈ ડુ નોટ શોપ એટ ધ માર્કેટ. ધ ક્લોથ્સ દેર આર પુઅર ક્વોલિટી. હું માર્કેટમાંથી શોપિંગ નથી કરતો કારણ ત્યાંના કપડાની જે ક્વોલિટી છે, જે ગુણવત્તા છે, એ બહુ જ છેલ્લે કક્ષાની કહી શકાય, કાં તો હલકી ક્વોલિટીના છે. રાઈટ. એન્ડ ધ કલર્સ આર રિયલી બ્રાઇટ. અને એના રંગ કેવા હોય છે? બહુ જ ઉજળા હોય છે, તેજસ્વી હોય છે, જે મને નથી બહુ ગમતું. આઈ થિંક દે લુક ચીપ. અને એ જે બહુ જ બ્રાઇટ કલર હોવું એ મને લાગે છે બહુ, અહીંયા બહુ લુક ચીપનો અર્થ સસ્તું દેખાય છે એવું નહીં, પણ એ બહુ જ ખરાબ લાગે છે. લુક ચીપ. આઈ પ્રિફર ટુ લુક સ્માર્ટ. મને સ્માર્ટ કપડાં પહેરવા ગમે છે. મને યોગ્ય પેર બનાવીને પહેરવું ગમે છે, પછી ભલે ને મોંઘા કપડાં કેમ ના હોય. રાઈટ. સો ડિયર સ્ટુડન્ટ્સ, નાઉ પે અટેન્શન. અહીં આપણે એક વસ્તુ ખાસ સમજવાની જરૂર છે. એ શું છે? તમે આ આખું કન્વર્ઝેશન મેં તમને સંભળાવ્યું, રાઈટ. તમે લોકોએ આખું કન્વર્ઝેશન સાંભળ્યું, એના પછીના ક્વેશ્ચન્સ પણ તમે જોયા, રાઈટ. અને તમને લોકોને ખબર પડી. તો હું તમને ફરીથી એક સ્ટ્રેટેજી યાદ કરાવું છું. ફરીથી શું કરો? કોઈ પણ લિસનિંગ ટેસ્ટમાં જાઓ, કાં તો કોઈ પણ રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં ના ટેસ્ટ માટે જાઓ, ઓલવેઝ ગો થ્રુ ધ ક્વેશ્ચન્સ. જેટલા પણ પ્રશ્નો તમારી સામે મૂકેલા છે ને એક વખત વાંચી જાઓ. શું થશે ખબર છે? તમારા મગજમાં એક ઇમેજ ક્રિએટ થશે ક્વેશ્ચન્સ માટેની. Once that image is created right there, what will happen? You will be able to communicate very effectively. You will be able to understand the context very precisely. બહુ જ સારી રીતે, બહુ જ સ્પષ્ટ રીતે તમે એ સમજી શકશો. બરાબર? એટલે આ વસ્તુ ખાસ યાદ રાખો. શું યાદ રાખવાનું છે? કે તમારે કમ્યુનિકેશન બહુ જ, આજે કમ્યુનિકેશન જે પ્રોસેસ છે, લિસનિંગ અને રીડિંગને પહેલાં ક્વેશ્ચન્સ વાંચી જાઓ. એક સંદર્ભ પોતાના મગજમાં એક બનાવો, એક મિનિંગ તમારી પાસે બનાવો, રાઈટ. અને એ મિનિંગ બનશે પછી તમને સાંભળવાની મજા આવશે, કારણ જેમ જેમ પ્રશ્નો આવતા જશે, જેમ જેમ એ કોન્ટેક્સ્ટ આવતો જશે ને, જેમ જેમ સંદર્ભ, તમને તરત યાદ આવશે, અચ્છા આ ક્વેશ્ચન હતો, એનો જવાબ આ છે. અચ્છા, તમે છે ને થોડા વધારે કોન્શિયસ બની જાઓ છો, થોડા વધારે જાગૃત થાવ છો. ઓકે, મારે માર્કેટની શોપિંગ, અચ્છા માર્કેટની વાત આવી, કોણ સાંભળો, ચલો ધ્યાનથી સાંભળો, રાઈટ. સો નેચરલી કુદરતી રીતે શું થાય છે ખબર છે? તમે વધારે ફોકસ્ડ બનો છો અને તમારું જે લિસનિંગ ટાસ્ક છે એ બહુ ઇઝીલી પાર પડે છે, રાઈટ. બેઝિકલી અહીંયા એ ચેક કરવામાં આવે છે કે તમે કેટલું ધ્યાનથી સાંભળો છો. અને જો તમે ધ્યાનપૂર્વક યોગ્ય પ્રશ્નનો યોગ્ય જવાબ આપી દીધો તો તમે બહુ સક્સેસફુલ રહેશો, રાઈટ. નાઉ વી હેવ અનધર એક્ટિવિટી. બીજું એક લિસનિંગ સ્કિલ છે અને આના ટોપિકનું નામ છે સ્કૂલ્સ ઇન બ્રિટેન. બ્રિટેનની સ્કૂલ કેવી હોય છે, બરાબર છે. વોચ અ વિડીયો અબાઉટ સ્કૂલ્સ ઇન બ્રિટેન. આપણે એક વિડીયો જોઈશું, બરાબર છે. જોવાની સાથે સાથે આપણે સાંભળીશું પણ ખરા, બરાબર છે, કે બ્રિટેનમાં સ્કૂલ્સ કેવી હોય છે. ફોર ક્વેશ્ચન 1 to 7 ચૂઝ ધ કરેક્ટ આન્સર. ઓકે, એટલે સૌથી પહેલાં આપણે પ્રશ્ન જોઈ લઈએ. વોટ ઇઝ ધ ક્વેશ્ચન? નંબર 1, children arrive at school by car, by bus or by different means of transportation. બાળકો સ્કૂલમાં કેવી રીતે આવે છે? ગાડી દ્વારા, સ્કૂલ બસ દ્વારા, કે પછી અલગ અલગ ટ્રાન્સપોર્ટેશનના માધ્યમથી? બસમાં આવે છે, ટ્રેનમાં આવે છે, સબવેમાં આવે છે,
રાઈટ. સાયકલ લઈને આવે છે, કોઈ બાઇક લઈને આવે છે, કોઈ પોતે કાર ચલાવીને આવે છે, કોઈ ટેક્સી કરીને આવે છે. ધીસ આર ધ વેરિયસ ઓપ્શન્સ, રાઈટ. સો લેટ્સ લિસન ટુ ધીસ કન્વર્ઝેશન ફર્સ્ટ. આપણે આખી આ કન્વર્ઝેશન સાંભળીએ જે 2 મિનિટ ને 41 સેકન્ડની છે. પહેલાં આખી કન્વર્ઝેશન આપણે સાંભળીશું એન્ડ ધેન વી વિલ પ્રોસીડ વિથ અવર ક્વેશ્ચન આન્સર્સ. ઓકે, હિયર વી આર. This is called the school run, when parents bring their kids to school. Others arrive by bus or special coach. School normally starts at 9 in the UK, so there's sometimes time for a game of football before the bell rings. As you can see, boys and girls are dressed the same. This is called school uniform, and many schools have some kind of dress code which pupils have to respect. Students either keep their books with them in their school bag or keep them in special lockers. Otherwise, they may get stolen. Teachers and staff need to arrive at school on time too, of course. The head teacher is called the principal. Very good. Well, I think that's about it. So I think the boys, you can go and get your prizes because I think the boys have well and truly stumped the girls. Right. Okay, well done. Can we pack up our planners? Can you make sure that you do know exactly where you're going today? You need to make sure that you know the timings for breaks. All breaks are normal, and obviously your timings for lunches. Okay? Next is a cookery lesson. Today we are going to make kappa maki, kappa sushi, which is a cucumber roll. Lift the mat slightly to uncover the roll and remove your finger from inside the roll. Continue to roll. In Britain, there's a national curriculum. Students all over the country study the same programme for the main subjects. One key subject is IT, or information technology. All schools in the UK have computer rooms, and one of the goals is to teach them how to use computers and internet. Okay, have you uploaded them? No. Okay, right, leave it open for me. School breaks are very welcome for students. Today is the first day for some, so it's a chance to make new friends. The teachers need to relax as well, and the staff room is a good place to have a chat with colleagues. સો આઈ હોપ તમે લોકોએ આ આખું કન્વર્ઝેશન સાંભળ્યું હશે અને જેટલું પણ કામની વસ્તુ હતી એટલી તમે લોકોએ નોટ ડાઉન પણ કરી હશે. હવે તમારે એ સમજવાનું છે કે આ કન્વર્ઝેશન મારે સાંભળવાનું કેમ, આ કન્વર્ઝેશન મારે સાંભળવાનું કેમ. તો એનું કારણ એટલું જ છે કે આ કન્વર્ઝેશન સાંભળવાથી તમને લોકોને ખબર પડશે કે અલગ અલગ દેશમાં, અલગ અલગ કન્ટ્રીઝમાં દરેક સ્કૂલના પોતપોતાના અલગ અલગ નિયમો હોય છે, રાઈટ. તો અહીંયા પણ બ્રિટનની સ્કૂલના પોતપોતાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એના ટાઈમિંગ્સ છે, રાઈટ. બાળકો કેવી રીતના ભણે છે એના વિશેની માહિતી તમને બહુ જ બેઝિક એક ડિસ્ક્રિપ્શનમાં વિડીયોમાં આપેલું હતું. અને આ ડિસ્ક્રિપ્શન, આખું જે વર્ણન હતું એ તમારે એટલા માટે જ સાંભળવાનું કે જેથી કરીને તમે જે એની રાઈટ ઇન્ફોર્મેશન છે, પીસ ઓફ ઇન્ફોર્મેશન એ તમે આપી શકો. ઘણા બધા વિદ્યાર્થીઓને થોડો એક્સેન્ટનો પ્રોબ્લેમ થઈ શકે છે. અગેન ઇટ ઇઝ અ બ્રિટિશ સ્કૂલ, બ્રિટનની સ્કૂલ છે, એનો એક્સેન્ટ, એનો ટોન બ્રિટિશ ઇંગ્લિશવાળો હતો. શરૂઆતમાં જ્યારે આપણે અંગ્રેજી શીખવાનો પ્રયત્ન કરીએ છીએ, કાં તો શરૂઆતમાં કોઈ પણ અંગ્રેજીની કોઈ પણ પરીક્ષાને આપણે આપવાની હોય છે અને જો તમને કોઈ પ્રશ્ન સંભળાવવામાં આવે ત્યારે કદાચ તમારા માટે ડિફિકલ્ટી એની લેંગ્વેજ સમજવાનો હોઈ શકે છે. એમાં કંઈ ખોટું નથી, કારણ આપણી બોલી એમના બોલીથી અલગ છે, પરંતુ ભાષા અંગ્રેજી છે અને જ્યારે આપણે અંગ્રેજી ભાષા શીખવી જ છે અને જ્યારે આપણે અંગ્રેજી ભાષાને આપણા ડેવલપમેન્ટ માટે આપણે શીખી રહ્યા છીએ ત્યારે વોટ વી નીડ ટુ ડુ, વેરી સિમ્પલ થિંગ, વી જસ્ટ નીડ ટુ પ્રેક્ટિસ લિસનિંગ. સો વિદ્યાર્થી મિત્રો, તમે લોકોએ આજે આખું કન્વર્ઝેશન જે સાંભળ્યું, બરાબર છે, કેટલું ઇન્ટરેસ્ટિંગ હતું.
તમને આખું બ્રિટનના સ્કૂલ વિશે તમને ઘણું બધું જાણવા મળ્યું, બરાબર છે. એમના ટાઈમિંગ વિશે, કેવી રીતના ભણે છે, એમનું કરિક્યુલમ કેવું હોય છે, સ્ટુડન્ટ્સ ક્યારે આવે છે, કેવી રીતના આવે છે, ટીચરનો ટાઈમ કેવો પંક્ચ્યુઅલ હોય છે, રાઈટ. નેશનલ કરિક્યુલમ એ કેવા કેવા ક્લાસીસ ભણે છે, કેવી રીતના રોલ કરવું, તમે જોયું વિડીયોમાં, રાઈટ. હવે તમને લોકોને એક સ્ટ્રેટેજી ખાસ યાદ કરાવું છું. કોઈ પણ લિસનિંગ ટેસ્ટ માટે જાઓ કે કોઈ પણ રીડિંગ ટેસ્ટ માટે જાઓ ને, ત્યારે હંમેશા એક વસ્તુ મનમાં ગાંઠ બાંધી લેજો. સૌથી પહેલી નજર તમારી ત્યાંના ક્વેશ્ચન્સ પર જવી જોઈએ. કેટલા ક્વેશ્ચન્સ છે, શું ક્વેશ્ચન્સ છે, એના ઓપ્શન શું છે ને એને સમજી લો, એને વાંચી લો, એને આત્મસાત કરો. કેમ ખબર છે? તમે જેમ જેમ વાંચતા જશો ને એમ જેવો પેલો પોઈન્ટ આવશે ને કે અચ્છા આ પ્રશ્ન તો પ્રશ્ન નંબર પહેલો, પ્રશ્ન નંબર બીજો, તો એનો જેવું તમે સાંભળશો ને તમે વધારે જાગૃત થઈ જશો અને એલર્ટ થયા પછી તમને મજા શું આવશે ખબર છે? તમે બહુ કોન્ફિડન્ટલી આન્સર આપી શકશો. સો ધીસ ઇઝ સમથિંગ દેટ યુ શુડ ઓલવેઝ રિમેમ્બર, that you have to read the questions thoroughly, read for understanding. તમને સમજાય એટલા માટે ખાસ વાંચો, અને એક વખત જો એ સમજાઈ જશે ને પછી તમારું કોમ્યુનિકેશન બહુ આસાન થઈ જશે, રાઈટ. સો લેટ્સ લુક એટ ધીસ એક્ઝામ્પલ્સ, ધીસ ક્વેશ્ચન્સ, રાઈટ. હવે સૌથી પહેલો પ્રશ્ન હતો ચિલ્ડ્રન અરાઇવ એટ સ્કૂલ. બાળકો સ્કૂલે કેવી રીતના આવે છે? તો તમે જોયું હશે કે કોઈ ગાડીમાં આવતું હતું, કોઈ બસમાં આવતું હતું, બધા અલગ અલગ માધ્યમથી આવતા હતા, રાઈટ. સો ધીસ વોઝ નંબર 1. નેક્સ્ટ, ચિલ્ડ્રન, બાળકો arrive at school at 9 o'clock, are sometimes late for school, sometimes play football before the school start. હવે જો તમને જો કન્વર્ઝેશન ધ્યાનથી સાંભળ્યું તો એવું કીધું હતું કે સ્કૂલ 9 વાગે ચાલુ થઈ જતી હતી. their school used to start at 9 o'clock. એટલે arrive તો જવાબ નહીં આવે. arrive એટલે આવી પહોંચવું. તમારો એક્ઝેક્ટ જે ટાઈમ હોય સ્કૂલનો એ ટાઈમે તમે તો નહીં આવી પહોંચો, રાઈટ. લેટ પડવાની તો કોઈ વાત હતી જ નહીં, કારણ જો તમને બસ મૂકવા આવતી હોય, સ્કૂલની બસ, કાં તો તમારા પેરેન્ટ્સ જો તમને ઘરેથી સ્કૂલમાં મૂકવા આવતા હોય તો એ બાબતે તમે બહુ જ પર્ટિક્યુલર હો છો, રાઈટ. એટલે એ પણ નથી. પણ હા, એક વિડીયોમાં એવું જોયું કે જ્યારે બાળકો વહેલા આવી જાય છે ત્યારે એ લોકો શું કરે છે? દે પ્લે ફૂટબોલ, રાઈટ, બિફોર ધ સ્કૂલ સ્ટાર્ટ્સ. સ્કૂલ ચાલુ થાય એની પહેલાં એ લોકો ફૂટબોલ રમે છે. સો ધીસ ઇઝ ધ આન્સર, રાઈટ. What was the next question? What is the next question in fact? In this school, boys and girls, they wear the same uniform? Option B, go to separate classrooms. And option number C, wear similar clothes. એક સરખા કપડાં તો એ લોકો પહેરવાના નથી, રાઈટ. પછી આ બ્રિટનની સ્કૂલ છે એટલે અહીંયા જાતિવાદ તો છે નહીં કે છોકરાઓ અલગ બેસે, છોકરીઓ અલગ બેસે, રાઈટ. યુનિફોર્મ વિશે ચોક્કસ વાત કરી હતી કે બોયઝ અને ગર્લ્સના યુનિફોર્મ એક સરખા હોય છે. સો ધીસ ઇઝ અવર આન્સર નંબર 3, રાઈટ. વોટ વોઝ ધ ક્વેશ્ચન નંબર 4? સ્ટુડન્ટ્સ, they keep their bags in lockers, they keep their books in their school bags or lockers, or use lockers for books and clothes. બરાબર છે. હવે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. તમને લોકોને આ એક કોન્ટેક્સ્ટ હું સમજાવી દઉં છું કે વિદેશમાં શું થાય છે. વિદેશની સ્કૂલોમાં શું થતું હોય છે કે વિદેશની સ્કૂલોમાં જ્યારે બાળકો સ્કૂલમાં જાય છે ત્યારે ઘરેથી બધા ચોપડા લઈને નથી જતા. ત્યાંની સ્કૂલમાં એક વસ્તુ બહુ સરસ હોય છે કે સ્કૂલની બિલ્ડિંગમાં અંદરની સાઈડ લોકર માટેની એક આખી દિવાલ હોય છે. દર વિદ્યાર્થી દીઠ એક લોકર એમને આપેલા હોય છે. એટલે શું છે, દર વખતે તમારે ઘરેથી પેલું આખું વજન ઉંચકીને લાવવાનું નહીં અને વજન ઉંચકીને પાછું ના લઈ જવું પડે. એટલે વિદ્યાર્થીઓ શું કરે, જેમની જે રેગ્યુલર જે ટેક્સ્ટ બુક છે ને એ લોકો ત્યાં સ્કૂલમાં જ એમના લોકરમાં મૂકી રાખે. અમુક વખતે એમની ઘણી બધી એક્ટિવિટીઝ હોય છે, જેમ કે સ્પોર્ટ્સની એક્ટિવિટી છે, કંઈક કલ્ચરલ એક્ટિવિટી છે, બરાબર છે, કંઈક અલગ અલગ સાયન્સના સ્ટુડન્ટ્સ માટે કંઈક છે, પછી કંઈક બીજું કંઈક એક્ટિવિટી કરવાનું થાય, ડ્રામેટિક્સ થાય, તો એ લોકોને બીજા એમને કપડાને બધું સાથે રાખવાનું થાય છે. એટલે એ લોકો નોર્મલી શું કરતા હોય છે, દે નોર્મલી કીપ ઓલ ધેર રિમેનિંગ સ્ટફ. એમનું જે બાકીનું જે વધારાની જે બાબતો છે, પુસ્તકોની સિવાયનું, બરાબર છે, અમુક નોટબુક્સ છે કે પછી અમુક પર્ટિક્યુલર કપડાં છે, તો એ લોકો શું કરે છે, એમના લોકરમાં મૂકી રાખે છે. લોકરમાં દે કેન હેંગ, બરાબર છે, એક ઊભું લોકર પણ એમને મળે છે. અમુક લોકોને નાના લોકરની જરૂર, તો એમને નાનું લોકર મળે છે, રાઈટ. એટલે એ લોકો એમના પુસ્તકોને બધું ત્યાં મૂકી રાખે છે. આપણા ઇન્ડિયામાં એવી વ્યવસ્થા નથી હજી, જે ખરેખરમાં ખૂબ સારી છે, સ્પેશિયલી સ્કૂલના બાળકો માટે થઈને, રાઈટ.
પણ એ લોકોને પોતપોતાની ચાવી પોતે સાચવવાની હોય છે, એટલે સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી પણ એમને સ્કૂલમાં શીખવા મળે છે. બરાબર છે, એટલે આ સમજવું જરૂરી છે. તો આપણે ફરી પાછા સ્ક્રીન પર જોઈએ. સો સ્ટુડન્ટ્સ કીપ ધેર બેગ્સ ઇન લોકર્સ. તો એ લોકો બેગ્સ તો મૂકતા નથી, કારણ બેગ્સ એ લોકો ઘરેથી લાવે છે, અને બેગ્સમાં એ લોકો શું લાવે છે? એમના નાસ્તો, લંચ બ્રેક માટે ઘરેથી જમવાનું લઈને આવે છે. રાઈટ. દે કીપ ધેર બુક્સ એન્ડ ધેર સ્કૂલ બેગ્સ or lockers. Keep their books in their school bags or lockers. Right? આ વસ્તુ પણ કદાચ ખોટી હોઈ શકે, બટ દે યુઝ લોકર્સ ફોર બુક્સ એન્ડ ક્લોથ્સ. આ તો કન્ફર્મ છે. રાઈટ. દે કીપ ધેર બુક્સ ઇન ધેર સ્કૂલ બેગ્સ ઓર લોકર્સ. આ પણ સાચી વસ્તુ છે. પણ નોર્મલી જો તમે કન્વર્ઝેશનમાં ધ્યાનથી સાંભળ્યું હોય તો અહીંયા બહુ જ ક્લિયરલી કીધું હતું, ઇફ ધ સ્ટુડન્ટ્સ કીપ ધેર બુક્સ ઇન ધ લોકર્સ દે વિલ નોટ ગેટ સ્ટોલન. ત્યાં પુસ્તકોની ચોરી નહીં થાય જો એમને વ્યવસ્થિત એમના લોકરમાં મૂક્યો છે. સો લેટ્સ કન્સિડર ધીસ આન્સર. આપણે પાછળથી જોઈશું એમનું એક્સપ્લેનેશન શું છે. સાચું હશે તો કોન્ફિડન્સ વધશે, ખોટું હશે તો આપણને સમજવા મળશે. રાઈટ. આપણે કયા બેઝિસ પર આન્સર આપીએ છીએ? જે બેઝિસ પર આપણે આ ઓડિયો ક્લિપ સાંભળી હતી એ બેઝિસ પર. રાઈટ. આ બેઝિસ પર આપણે આન્સર આપી રહ્યા છીએ. રાઈટ. લેટ્સ મૂવ ઓન ટુ ધ નેક્સ્ટ વન. ધ પ્રિન્સિપાલ ઇઝ. પ્રિન્સિપાલ કોણ હોય છે? અનધર નેમ ફોર હેડ ટીચર. જે સૌથી મોટા ટીચર છે, જે હેડ ટીચર છે, બધા ટીચરમાં સૌથી ઉપર છે, એમનું જ બીજું નામ પ્રિન્સિપાલ છે. ધ પ્રિન્સિપાલ ઇઝ અ સેક્રેટરી. સો પ્રિન્સિપાલ એ પોતે જ સેક્રેટરી છે. ઓર ધ પ્રિન્સિપાલ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ પ્લેસ ઇન ધ સ્કૂલ. હવે એ પ્લેસ જગ્યા તો છે નહીં. બરાબર છે. એટલે અહીંયા ધ્યાનથી સાંભળો. તો જો કન્વર્ઝેશન તમે સાંભળ્યું હોય તો એની અંદર કે છે ધ હેડ ટીચર which is also known as the principal. કાં તો એવું પણ કીધું છે કે પ્રિન્સિપલ which is also known as the head teacher. બરાબર છે. બધા ટીચરમાં સૌથી વડા. રાઈટ. એવી વાત છે. નેક્સ્ટ, ઓલ ધ સ્કૂલ્સ ઇન બ્રિટેન સ્ટડી ધ સેમ સબ્જેક્ટ્સ. શું બધા જ વિષયો ભણે છે? હેવ ડિફરન્ટ કરિક્યુલમ્સ ફોર ધ સેમ સબ્જેક્ટ. શું બધા જ સબ્જેક્ટ માટે અલગ અલગ એમનો કરિક્યુલમ અભ્યાસક્રમ હોય છે? ઓર હેવ કમ્પ્યુટર રૂમ્સ. કે દરેકને કમ્પ્યુટર રૂમ્સ હોય છે. તો જો કમ્પ્યુટર રૂમ્સ તો બહુ જ કોમન છે, એ તો હોય પણ છે. રાઈટ. આ ટેકનોલોજીની વસ્તુ છે. અમુક સ્કૂલમાં હોય પણ છે કે અમુકમાં ના પણ હોય. પરંતુ આ વસ્તુ બહુ સરસ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હું તમને ધ્યાન કરાવું તો તમારા ધ્યાન પર આ વસ્તુ દોરવાની મને ખરેખર અહીંયા તાકીદે ઈચ્છા થાય છે કે સ્કૂલ્સ વિશે એવું કીધું છે કે બ્રિટેનમાં દે ફોલો ધ નેશનલ કરિક્યુલમ. નેશનલ કરિક્યુલમ એટલે કે દરેકે દરેક સ્કૂલમાં એક સરખા અભ્યાસ દરેક વિષયના કરવામાં આવે છે. રાઈટ. સો ઓલ ધ સ્કૂલ્સ ઇન બ્રિટેન દે સ્ટડી ધ સેમ સબ્જેક્ટ્સ. ડિફરન્ટ નથી હોતું. રાઈટ. એન્ડ સેવન્થ, ધ સ્ટાફ રૂમ ઇઝ ધ પ્લેસ વેર. સ્ટાફ રૂમ એટલે એ કઈ જગ્યા કહેવાય કે જ્યાં સ્ટુડન્ટ્સ મેક ન્યૂ ફ્રેન્ડ્સ, જ્યાં વિદ્યાર્થીઓ નવા મિત્રો બનાવે છે. ટીચર્સ વર્ક, જ્યાં શિક્ષકો કામ કરે છે. કે પછી ટીચર્સ રિલેક્સ, જ્યાં શિક્ષકો થોડા સમય માટે આરામ પણ કરી લે છે. તો આ તો આપણને પણ ખબર છે કે સ્ટાફ રૂમનો અર્થ શિક્ષકો માટે બેસવાનું, આરામ કરવાનું, રિલેક્સ કરવાની જગ્યા છે. રાઈટ. પરંતુ આપણને ખબર છે એ પ્રમાણે નહીં જવાનું, જે ઓડિયોમાં કીધું છે એ પ્રમાણે તમારે જવાનું. રાઈટ. સો વી કુડ કનેક્ટ ઓલ ધ આન્સર્સ. હવે જોઈએ આપણા કેટલા આન્સર સાચા છે. લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધ એક્સપ્લેનેશન. મહત્વની વસ્તુ છે કે અહીંયા આપણે એક્સપ્લેનેશન સમજવાનું છે. રાઈટ. સો વી કુડ ગીવ 5 કરેક્ટ આન્સર આઉટ ઓફ 7. હવે કયા 2 આન્સર્સ ખોટા પડ્યા છે એ સમજીએ. બરાબર છે. તો આન્સર નંબર 4, સ્ટુડન્ટ્સ either keep their books with them in their school bag or keep them in special lockers. જો વિદ્યાર્થીઓ કાં તો એમના પુસ્તકોને બેગમાં મૂકે છે અથવા તો એમના જે સ્પેશિયલ લોકર્સ છે એની અંદર મૂકે છે. અને ઓપ્શન બી શું કહે છે? દે કીપ ધેર બુક્સ ઇન ધ સ્કૂલ બેગ્સ ઓર લોકર્સ. એ સેમ જ વસ્તુ છે. રાઈટ. એન્ડ અનધર રોંગ આન્સર ઇઝ yes, all the school in Britain they have computer rooms. In Britain there is a national curriculum. National curriculum એટલે દેશ માટેનો એક જ કરિક્યુલમ છે. Students all over the country study the same program for the main subjects. બધા જે મુખ્ય વિષયો છે એના માટેનો અભ્યાસક્રમ તો સેમ જ હોય છે.
વન કી સબ્જેક્ટ ઇઝ આઈટી. આઈટી એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, કમ્પ્યુટરને લઈને જે કંઈ પણ જ્ઞાન છે એની વાત છે. ઓર ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે લખેલું છે. ઓલ સ્કૂલ્સ ઇન ધ યુકે હેવ કમ્પ્યુટર રૂમ્સ. હવે અહીંયા શું પ્રશ્ન શું પૂછાય? ઓલ ધ સ્કૂલ્સ ઇન બ્રિટેન, પછી આપણે બાકીનું પૂરું કરવાનું હતું, હેવ કમ્પ્યુટર રૂમ્સ એન્ડ વન ઓફ ધ ગોલ્સ ઇઝ ટુ ટીચ ધેમ હાઉ ટુ યુઝ કમ્પ્યુટર્સ એન્ડ ધ ઇન્ટરનેટ. હવે સ્કૂલમાં કમ્પ્યુટરના ક્લાસીસ કેમ હોય છે, કમ્પ્યુટરના રૂમ્સ કેમ હોય છે? જેથી કરીને વિદ્યાર્થીઓ શીખી શકે કે કમ્પ્યુટરનો ઉપયોગ કેવી રીતના કરવાનો, ઇન્ટરનેટનો ઉપયોગ કેવી રીતના કરવાનો. હવે વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ખાસ સમજો, અહીંયા આપણા સિલેબસમાં પણ આ વસ્તુ બહુ તાકીદે નોંધવામાં આવી છે. તમે નવી એજ્યુકેશન પોલિસી પણ જોઈએ છે જેની અંદર ઇન્ફોર્મેશન ટેકનોલોજીને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે અને દરેક સ્કૂલમાં કદાચ તમને પણ તમારા સ્કૂલમાં કમ્પ્યુટર લેબ જોવા મળી હશે. એનો ઉદ્દેશ્ય એટલો છે કે હવેનો જે જમાનો છે એ આઈટીનો છે, ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજીનો છે. રાઈટ? એટલે તમે લોકો જે કંઈ પણ કામ કરશો, બરાબર છે, જો હમણાં આ એક મીડિયા છે, બરાબર છે, તમે લોકો હમણાં મને જે તે માધ્યમથી પણ જોઈ રહ્યા છો, બરાબર છે, કમ્પ્યુટર પર કે લેપટોપની સ્ક્રીન પર કે પછી મોબાઈલ ફોન પર કે તમારે કોલેજમાં ક્યાંય પણ તમે મને જોઈ રહ્યા છો. રાઈટ? આ ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજીનું જ એક ઉદાહરણ છે. બરાબર છે? તો અહીંયા આપણે એક વસ્તુ શું સમજવાની જરૂર છે? અહીંયા આપણે એક વસ્તુ સમજવાની એ જરૂર છે કે ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી એ આજ પણ છે ને આવતીકાલ પણ છે. એટલે જો આપણા વિદ્યાર્થીઓને આ વસ્તુ નહીં આવડે ને તો નહીં ચાલે. આજના જમાનામાં કમ્પ્યુટર જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે, ખૂબ અનિવાર્ય છે. તમે સામાન્ય જો એક રોજિંદી વાતચીત કરો તો હું મારા જીવનની એક અનુભવ કહું તો મારે કોઈ ટિકિટ બુક કરવી હોય બસની, ટ્રેનની કે પછી ફ્લાઇટની, તો મોબાઈલથી યુઝ કરું છું, ઇન્ટરનેટનો ઉપયોગ કરીને. રાઈટ? મારે કંઈક અભ્યાસ કરવો છે તો ઇન્ટરનેટના માધ્યમથી હું અલગ પ્લેટફોર્મ પર હું ઘણા બધા અભ્યાસ કરી શકું છું. બેસ્ટ એક્ઝામ્પલ, કેમ્બ્રિજ થ્રુ અભ્યાસ કરવા માટે આપણે ઘણા બધા માધ્યમોનો ઉપયોગ કરીએ છીએ. રાઈટ? એટલે આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની જરૂર છે. એ છે કે વિદ્યાર્થીઓ ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી સ્કૂલમાં અને કોલેજીસમાં એટલા માટે ભણાવવામાં આવે છે કે આવતીકાલે તમારે કામ એના પર જ કરવાનું છે. હવે આપણે પેન અને પેપર પર બધું લાંબુ ચોળું લખતા નથી. હવે કમ્પ્યુટરમાં બધી એન્ટ્રી કરીએ એટલે લાંબા સમય સુધી આપણે એને પ્રિઝર્વ કરી શકીએ છીએ. બરાબર છે? ઇનફેક્ટ આજની જે તારીખ છે એ જ તારીખનું મારે અમેરિકાનું અખબાર વાંચવું હોય તો ઇન્ટરનેટના માધ્યમથી હું વાંચી શકું છું. આજની જ તારીખનું ઓસ્ટ્રેલિયાનું મારે કંઈ અખબાર વાંચવું હોય તો હું અખબાર વાંચી શકું છું, ધ ન્યૂઝપેપર. રાઈટ? હમણાં યુએસમાં શું ચાલી રહ્યું છે એ મારે જાણવું હોય તો હું હમણાં જોઈ શકું છું. રાઈટ? હવે તો આપણે જે રિલિજિયસ પ્લેસીસ છે એની અંદર પણ સીસીટીવી કેમેરાઝ લાગે છે ને ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજીના માધ્યમથી આપણે મંદિરના લાઈવ દર્શન પણ કરીએ છીએ કે મસ્જિદનું પણ આપણે જોતા હોઈએ છીએ. રાઈટ? ઓલ ધ રિલિજિયસ પ્લેસીસ હેવ ઓલ ધીસ થિંગ્સ. કહેવાનો મતલબ ફક્ત એટલો કે ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી એ આપણી આજ પણ છે ને આવતીકાલ પણ છે. રાઈટ? લેટ્સ કન્ટિન્યુ વિથ અવર સ્ક્રીન. ઓકે, હવે તમે સમજી શકો છો કે આપણા બે આન્સર કેમ ખોટા પડે છે. બાકીના અધરવાઇઝ આપણું અન્ડરસ્ટેન્ડિંગ બહુ જ ક્લિયર છે. બરાબર છે? બાકી આપણને ખ્યાલ છે કે શું કરવાનું હતું. ઓકે, એવી જ રીતે હવે આપણે નેક્સ્ટ એક્ટિવિટી તરફ જઈએ. નેક્સ્ટ એક્ટિવિટી શું લખ્યું છે? સિનેમા એન્ડ થિયેટર ઇન લંડન. બરાબર છે? લંડનમાં જે સિનેમા એટલે કે જે આપણે મલ્ટીપ્લેક્સ કહો કે પછી થિયેટર કહો એની વાત છે. હવે અહીંયા થિયેટરનો અર્થ નાટ્યગૃહ થાય છે, જ્યાં નાટકો ભજવવામાં આવે છે. રાઈટ? સો વોચ અ વિડીયો અબાઉટ સિનેમા એન્ડ થિયેટર ઇન લંડન. ફોર ક્વેશ્ચન 1 to 7, choose the correct answer. You can read the transcript after submitting your answers. એટલે તમે તમારા જવાબ આપી દીધા પછી તમને છે ને ટ્રાન્સક્રિપ્ટ જોવા મળશે. રાઈટ? સો વોટ ઇઝ ધ ફર્સ્ટ ક્વેશ્ચન? વેર ઇઝ ધીસ પાર્ક? આ બાગ ક્યાં આવેલો છે? નિયર લેસ્ટર સ્ક્વેર, નિયર લેસ્ટર સ્ક્વેર, ઇન લેસ્ટર સ્ક્વેર, ઇન એન એન્ટરટેનમેન્ટ સેન્ટર. બરાબર છે? હવે આ બધા પ્રશ્નના જવાબ આપવા માટે લેટ્સ લિસન ટુ ધીસ ઓડિયો વિડીયો. રાઈટ? જે 1 મિનિટ ને 58 સેકન્ડનો છે. એટલે ધ્યાનથી સાંભળજો વિદ્યાર્થી મિત્રો. ફરીથી યાદ કરાવી દઉં, નોટબુક અને પેન બાજુમાં રાખો. જે કંઈ પણ મહત્ત્વની બાબતો તમને નોંધવા જેવી લાગે ઇમિડિયેટલી નોંધી લેજો. ઓકે? જે તમને જવાબ આપવામાં સરળ થશે. સો આઈ એમ પ્લેઇંગ ધીસ વિડીયો હિયર
ફોર ઓલ ઓફ અસ ધ્યાનથી સાંભળજો. This lovely park is near Leicester Square, the heart of London's West End. This is the entertainment centre of London, and it's also where you can buy tickets for London's theatres. Everywhere you look, there are lots of kiosks and booths selling these tickets. They often sell discounted tickets. These are usually high-priced tickets that people return on the day of the show because they can't go and see it, so you may still pay more than £40 for a good seat. There are 5 big cinemas in Leicester Square, including 2 IMAX cinemas showing films in 3D. It's a good place to see the premiere of big films. The actors often come here for the first screening, and there are always plenty of fans outside. The 39 Steps is a comedy based on a Hitchcock film. There are more than 40 theatres in 1 square kilometre in London's West End. So the main problem is choosing the right show. But don't worry, you'll get lots of offers. Agatha Christie's The Mousetrap has been running for nearly 60 years, not with the same actors, of course. Cinemas and theatres are cheaper if you go to the matinee at 3 or 4 in the afternoon. The Royal Haymarket is nearly 300 years old. It's London's oldest theatre. Musicals are very popular at the moment. We Will Rock You is a successful show about the group Queen and Freddie Mercury. Priscilla is a very popular musical set in Australia. સો આ વિડીયોમાં તમે જોયું અને તમે સાંભળ્યું પણ ખરું કે એ કેવું છે ને કેવી રીતે છે, બરાબર. તમને થિયેટર અને મૂવીઝ વિશે ઘણું બધું કહેવામાં આવ્યું. ત્યાં અલગ અલગ પ્રકારે ટિકિટ્સ ને બધું વેચાણ થાય છે, રાઈટ. એટલે આ વસ્તુ આપણે ખાસ સમજવાની અને શીખવાની જરૂર છે કે તમે જો ધ્યાનથી સાંભળ્યો છે ને તો તમને બહુ બેઝિક ઇન્ફોર્મેશન, કઈ ટિકિટ ક્યાં મળે છે, કેટલામાં મળે છે, કેવી રીતના મળે છે, કયો શો એકદમ સસ્તો હોય છે, મેટિની શો કેટલા વાગે હોય છે, 3 થી 4 વાગે બપોરે, રાઈટ. આ ક્યાં આવેલું છે? સો ઇન ધ લેસ્ટર સ્ક્વેર, રાઈટ. વેર કેન યુ બાય ટિકિટ્સ? દેર આર લોટ ઓફ કિયોસ્ક દેટ સેલ્સ ટિકિટ્સ. કિયોસ્ક એટલે ઓટોમેટિક મશીન્સ જેની અંદર તમે એન્ટ્રી કરો, બરાબર છે, અને તમને જે શો જોઈતો હોય એ પ્રમાણે તમે શોની ટિકિટ તમે બુક કરી શકો છો તમારી જાતે, રાઈટ. You can buy tickets in the theaters. There are 1 kiosk that sells tickets, right? તો તમે there are lot of available options there, right? પણ મને ખ્યાલ છે ત્યાં સુધી કદાચ તમને લોકોને સાંભળવામાં એટલા માટે તકલીફ થઈ હશે કે ફરીથી એક્સેન્ટ અને એમની નેચરલ સ્પીડ, રાઈટ. એટલા માટે લેટ્સ લિસન ટુ ધીસ કેરફુલી અગેન, ઓકે. This lovely park is near Leicester Square, the heart of London's West End. Is near the Leicester. Is near the Leicester Square. Where is this park? Near the Leicester Square. Okay. Next. This is the entertainment centre of London, and it's also where you can buy tickets for London's theatres. Everywhere you look, there are lots of kiosks and booths selling these tickets. There are lots of kiosks that sell tickets. You can buy for London theatres. Very good. Pachi, which tickets are discounted? Tickets for empty theatres, tickets that you buy minutes before the show, or tickets that people return? Let's answer. They often sell discounted tickets. These are usually high-priced tickets that people return on the day of the show because they can't go and see it. Okay. These are the tickets that people return because they cannot go. અમુક લોકોએ એડવાન્સમાં ટિકિટ બુક કરી દીધી હોય છે, પરંતુ એ લોકો જઈ નથી શકતા કોઈ કારણથી, એટલા માટે એ લોકો ટિકિટ પાછી આપે છે અને એમના પૈસા લઈ લે છે, અને એ જ ટિકિટ પછી ડિસ્કાઉન્ટેડ લોકોને મળે છે, રાઈટ. લિસન ટુ ધીસ કેરફુલી, રાઈટ. વોટ ઇઝ ધ નેક્સ્ટ વન? In Leicester Square, there are 7 cinemas,
3 cinemas or 2 3D cinemas? ધ્યાનથી સાંભળીએ. So you may still pay more than £40 for a good seat. There are 5 big cinemas in Leicester Square, including 2 IMAX cinemas showing films in 3D. It's a So there are 5 cinemas. 7 અને 3 ઓપ્શન જતા રહ્યા. અને આ 5 સિનેમાથી 2 3D cinemas છે. So the third option is correct for us. Right. Actors often come here. જે મોટા મોટા કલાકારો છે અહીંયા વારંવાર આવતા હોય છે. કેમ આવે છે? ટુ સી ધેર ફિલ્મ્સ. એ લોકો એમની જ પિક્ચર જોવા માટે આવે છે, એમના જ મૂવીઝ જોવા આવે છે. ટુ સાઇન ઓટોગ્રાફ્સ. જે બધા દર્શકો છે, જેમના ફેન્સ છે, એમને ઓટોગ્રાફ્સ આપવા માટે આવે છે. ઓર ફોર ટીવી ઇન્ટરવ્યૂઝ, કાં તો ટીવીના ઇન્ટરવ્યૂ આપવા માટે. લેટ્સ લિસન. It's a good place to see the premiere of big films. The actors often come here for the first screening, and there are always plenty of fans outside. ફોર ધ ફર્સ્ટ સ્ક્રીનિંગ, એમના જે મૂવીનું જે પહેલો શો હોય, બરાબર છે, એ ફર્સ્ટ શો જોવા માટે એક્ટર્સ અહીંયા આવતા હોય છે. ટુ સી ધેર ફિલ્મ્સ. ઓકે. The 39 Steps is હા, હવે થિયેટર્સ વિશે વધારે વિશેષ માહિતી છે. હું એ ચેક કરી રહ્યો હતું કે હજી કંઈક બીજી માહિતી છે એક્ટર્સ વિશેની. નથી. રાઈટ. સો વેન આર સિનેમાઝ એન્ડ થિયેટર્સ ચીપર? આ સિનેમાઝ અને થિયેટર્સ ક્યારે ચીપ હોય છે, સસ્તા ક્યારે હોય છે? ઇન ધ ઇવનિંગ, સાંજે. ઇન ધી આફ્ટરનૂન, બપોરમાં. કે આફ્ટર મિડનાઇટ, કે પછી મધ્યરાત્રિ પછી, 12 વાગ્યા પછી. Right, listen. a comedy based on a Hitchcock film. There are more than 40 theatres in 1 square kilometre in London's West End. So the main problem is choosing the right show. But don't worry, you'll get lots of offers. Agatha Christie's The Mousetrap has been running for nearly 60 years, not with the same actors, of course. Cinemas and theatres are cheaper if you go to the matinee at 3 or 4 in the afternoon. At 3 The or- Royal Haymarket Right. The cinemas and theatres are cheap in the afternoon if you go around 3 or 4 in the afternoon. બપોરમાં. રાઈટ. બપોરે નોર્મલી લોકો કામ પર હોય, સ્કૂલમાં હોય, કોલેજીસમાં હોય. રાઈટ. લોકો પોતપોતાના કામમાં હોય છે, તો એવા ટાઈમે પબ્લિક ઓછી મૂવી જોવા જાય, એટલે એવા ટાઈમે શો સસ્તા હોય છે. નેક્સ્ટ. is nearly 300 years old. It's London's oldest theatre. Musicals are very popular. So, what is the 39 Steps? A comedy, a Hitchcock film, or a theatre? ધ્યાનથી સાંભળો. 3 or 4 in the afternoon. The Royal Haymarket is nearly 300 years old. It's London's oldest theatre. Musicals are very popular at the moment. We Will Rock You is a successful show about the group Queen and Freddie Mercury. Priscilla is a very popular musical set. Is The Mousetrap has been running for nearly 60 years in London's West End. So the main problem on a Hitchcock film. The 39 Steps is a comedy based on a Hitchcock film. There are more than 40 theatres in 1 square kilometre in... Yes. So, what is the 39 Steps? It's a comedy or a Hitchcock films. Right? ફરીથી ધ્યાનથી સાંભળો. On a Hitchcock film. There are more than 40 theatres. The 39 Steps is a comedy based on a Hitchcock film. There are more than 40 theatres in 1... Right. હવે અહીંયા તમને કદાચ કન્ફ્યુઝન થઈ શકે. વોટ ઇઝ 39 સ્ટેપ્સ? હવે આ એકચ્યુઅલી મૂવીનું નામ છે. રાઈટ. તો આ કોમેડી છે કે આ હિચકોક ફિલ્મ છે? હિચકોક એક પ્રકારની કોમેડી મૂવી છે. રાઈટ. સો લેટ્સ સિલેક્ટ અ મૂવી. સોરી, ઓપ્શન બી. એન્ડ દેન વી કેન ચેક ધ આન્સર્સ. Right, we have tried to give all the 7 answers and we could give all the correct answer except one. એકને છોડીને આપણે બધા જ સાચા જવાબ આપ્યા છે. So which is the incorrect one? Probably the last one. Right. So 39 Steps is a comedy. 39 Steps is a comedy based on a Hitchcock film. એટલે હિચકોક ફિલ્મ પર બનેલી એક કોમેડી છે. રાઈટ.
So this is another and very simple example. Right. Let's move on to another activity. હજી એક એક્ટિવિટી તરફ આપણે આગળ વધીએ. રાઈટ. હવે અહીંયા ધ ટોપિક ઇઝ માય ફ્લેટ, મારો ફ્લેટ. રાઈટ. લિસન ટુ સારા ટોકિંગ અબાઉટ હર ફ્લેટ. ફોર ક્વેશ્ચન 1 to 10 ડિસાઇડ ઇફ ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ. વિધાનો સાચા છે કે ખોટા એ તમારે સાંભળવાનું છે અને સારા બ્રિટિશ ઇંગ્લિશમાં તમારી સાથે વાત કરશે. રાઈટ. સો પેજ નંબર 1 of 10. સારાઝ ફ્લેટ ઇઝ ઇન એન ઓલ્ડ બિલ્ડિંગ. એક જૂની ઇમારતની અંદર સારાનો ફ્લેટ આવેલો છે. રાઈટ. આ સમજવા માટે લેટ્સ લિસન ટુ ધ એન્ટાયર કન્વર્ઝેશન ફર્સ્ટ. સૌથી પહેલાં આપણે આખું કન્વર્ઝેશન સાંભળીએ છીએ અને પછી આપણે આગળ વધીએ. સો હિયર વી આર. I live in a flat in Bournemouth. It's in a modern building, about 3 miles from the city centre. The old buildings look nicer, I think. But my friend lives in an old building and it's very cold. My flat isn't. My only problem is the birds. They make my balcony dirty. I hate them. My friend's flat is noisier than mine too. It's next to a busy road and it's on the ground floor. Strangers often look through her windows. My flat is on the 4th floor, so I never have that problem. I can see the sea from my balcony too. I love that. There's a shop 3 minutes walk away. It sells groceries, but it doesn't sell fresh bread, unfortunately. When you enter my flat, there's a long hallway in front of you. There's a toilet on the left and a useful space on the right. I keep shoes and coats here, and it's also big enough for my bike. Next on the right is the living room. It's big and light and has a balcony and sea view. I love this room, so I always keep it tidy. It has a lovely blue sofa. It was expensive, but it's so comfortable. I love it. The kitchen is opposite the living room. It's small and has a view of a hill, so that's nice too. Next to the kitchen is the bathroom. It has a shower over the bath and a wash basin, but no toilet. My bedroom is at the end of the hallway. That's a big room too. But there are lots of things in this room. My clothes, books, guitar, desk and computer. It's never tidy. હવે હું તમને આખું કન્વર્ઝેશન ફરીથી સંભળાવીશ, પરંતુ તમને સાથે સાથે એ પણ બતાવું છું કે મેં એક સાથે 1 થી 10ના આન્સર કેમ આપ્યા. આ પ્રેક્ટિસ તમારે કરવાની છે. રાઈટ. વિદ્યાર્થીઓ, તમે જો અહીંયા જો ધ્યાનથી જોયું હશે તો જેમ જેમ તમે સાંભળતા જાઓ છો એમ એમ તમારે ક્વિક one after one તમારે આન્સર્સ આપતા જવાનું છે. અમુક વખતે કદાચ અમુક આન્સર ખોટા હોય, તમારે પ્રિવિયસ જઈને કદાચ એને કરેક્ટ પણ કરવાનું થાય. સો ધ પોઈન્ટ હિયર ઇઝ હાઉ ઇફેક્ટિવ લિસનર્સ આર યુ. તમે કેટલું ધ્યાનથી સાંભળો છો, આ તમારો ટેસ્ટ છે. રાઈટ. આની અંદર 10 વિધાનો આપ્યા હતા, એ સાચા છે કે ખોટા છે તમારે ખાલી એના કરેક્ટ આન્સર આપવાના હતા, એપ્રોપ્રિએટ આન્સર આપવાના હતા. સો વોટ આઈ ડીડ, આઈ લિસન અને જેમ જેમ બધી ઇન્ફોર્મેશન આવતી ગઈ, જેમ જેમ ઇન્ફોર્મેશન આવતી ગઈ, આઈ ગેવ ટ્રુ ફોલ્સ, સાચું ખોટું આન્સર આપતો ગયો. હવે હું તમને 1 by 1 એક્સપ્લેન કરતો જઈશ. જો એને કેટલું ક્લિયરલી એને આખું એનો ફ્લેટનું વર્ણન કર્યું છે. રાઈટ. અને એ એના ફ્લેટના વર્ણન કરતાં સાથે એના એક મિત્રના ફ્લેટની પણ એને વાત કરી, કમ્પેરેટિવ વાત કરી. કેમ કરી? જેથી કરીને તમે કન્ફ્યુઝ થાઓ. એટલે લિસનિંગ ટાસ્કમાં હંમેશા જેના પર તમારે ફોકસ કરવાનો છે ને એ ખાસ યાદ રાખજો. તમને અમુક વખતે જાણીજો ને એવી બધી વાતો તમને કહેવામાં આવશે જેનાથી તમને કન્ફ્યુઝન વધે, અને આ કન્ફ્યુઝનની અંદર પણ તમે કેટલું ઇફેક્ટિવલી અને સાચું અને સારું વિચારી શકો છો સાંભળ્યા પછી, એનો ટેસ્ટ છે આ. બરાબર. સો લેટ્સ ગો થ્રુ ઓલ ધ આન્સર્સ. હું બધા આન્સર્સને હવે તમને એક્સપ્લેન કરું છું. અહીંયા હું સૌથી પહેલાં બધા આન્સર્સ ચેક કરું છું. સો one answer is wrong out of 9. સો સૌથી પહેલો ક્વેશ્ચન છે સારાઝ ફ્લેટ ઇઝ ઇન એન ઓલ્ડ બિલ્ડિંગ, જે એકદમ ખોટું હતું. કારણ શરૂઆતમાં જ એને શું કીધું? આઈ લીવ ઇન અ ફ્લેટ ઇન બોર્નમાઉથ. આ એક વિસ્તારનું નામ છે. રાઈટ. ઇટ ઇઝ ઇન અ મોડર્ન બિલ્ડિંગ. કેવી બિલ્ડિંગ છે? અત્યાધુનિક, હમણાં બનેલી બિલ્ડિંગ છે. ઇટ ઇઝ નોટ ઓલ્ડ બિલ્ડિંગ.
રાઈટ. ઇટ ઇઝ નોટ એન ઓલ્ડ બિલ્ડિંગ. બરાબર છે. સેકન્ડ, સારાઝ ફ્લેટ ઇઝ નોટ કોલ્ડ. આ સાચું છે. કારણ અમુક જગ્યાએ અમુક ફ્લેટમાં તમે જાઓ તો તમને બહુ ઠંડક લાગે, અમુકમાં બહુ તમને ગરમી થાય. પણ એનું એક્સપ્લેનેશનમાં એ શું કહે છે, ધ ઓલ્ડ બિલ્ડિંગ્સ લુક નાઇસર, જ્યાં એનો ફ્રેન્ડ રહે છે. આઈ થિંક બટ માય ફ્રેન્ડ લીવ્સ ઇન એન ઓલ્ડ બિલ્ડિંગ એન્ડ ઇટ ઇઝ વેરી કોલ્ડ. જૂના બિલ્ડિંગ જોવામાં સારા હોય છે, બરાબર છે, અને મારો એક મિત્ર ત્યાં રહે છે, મિત્ર કે બેનપણી ત્યાં રહે છે, બરાબર છે. એન્ડ ઇન દેટ ઓલ્ડ બિલ્ડિંગ ઇટ ઇઝ વેરી કોલ્ડ. ત્યાં બહુ જ ઠંડુ લાગે છે, બરાબર છે. ઇંગ્લેન્ડ છે, ત્યાં બરફ પડતો હોય છે, અને બરફમાં પણ જો તમને ઘરમાં પણ ઠંડી લાગે તો દેટ ઇઝ નોટ ગુડ. માય ફ્લેટ ઇઝ નોટ, મારો ફ્લેટ નથી. શું નથી? ઠંડો નથી. કેમ ઠંડો નથી? કારણ મારો ફ્લેટ ઓલ્ડ બિલ્ડિંગ નથી. ઇટ ઇઝ ઇન મોડર્ન બિલ્ડિંગ. જો અહીંયા તમારી પાસે આન્સર છે, રાઈટ. દેન ધ થર્ડ ક્વેશ્ચન વોઝ સારાઝ ફ્લેટ ઇઝ ઓન ધ ગ્રાઉન્ડ ફ્લોર. આ ખોટી વસ્તુ છે. એના મિત્રનો ફ્લેટ ગ્રાઉન્ડ ફ્લોર પર છે, પણ એને કીધું કે મારો મારો ફ્લેટ ચોથા માળે છે. માય ફ્રેન્ડ્સ ફ્લેટ ઇઝ નોઇઝીયર દેન માઇન ટુ. બરાબર છે. મારા મિત્રનો જે ફ્લેટ છે એ મારા ફ્લેટ કરતાં પણ વધારે નોઇઝીયર છે, વધારે પડતો અવાજ કરવાવાળો છે. કેમ? ઇટ ઇઝ નેક્સ્ટ ટુ અ બિઝી રોડ. એ બહુ જ વ્યસ્ત રોડની બાજુમાં છે. એન્ડ ઇટ ઇઝ ઓન ધ ગ્રાઉન્ડ ફ્લોર. એ ગ્રાઉન્ડ ફ્લોર પર છે, બરાબર છે. તમે જેવા એન્ટર થાઓ જમીનથી, રોડ પરથી, અને તરત જ ગ્રાઉન્ડ ફ્લોર પર એનો ફ્લેટ છે. સ્ટ્રેન્જર્સ ઓફન લુક થ્રુ હર વિન્ડોઝ. અજાણ્યા લોકો એના બારીમાંથી અંદર મોઢું કરતા હોય છે, અંદર જોતા હોય છે, રાઈટ. માય ફ્લેટ ઇઝ ઓન ફોર્થ ફ્લોર. મારો ફ્લેટ કયા માળ પર છે? ચોથા માળે છે, ફોર્થ ફ્લોર, રાઈટ. સો આ વિધાન ખોટું છે. સારાઝ ફ્લેટ ઇઝ ઓન ધ ગ્રાઉન્ડ ફ્લોર. હજી કહું છું, ધ્યાનથી સમજજો. જ્યારે કમ્પેરેટિવ કોઈ પણ બાબત કીધી હોય, પ્રશ્નને પહેલાં વાંચી લેજો, સમજી લેજો, અને કોઈ પણ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આવે એટલે સમજવાનું તમને કન્ફ્યુઝ કરવા માટે છે, એટલે એને ધ્યાન જ નહીં આપવાનું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન વોઝ સારાઝ બાલ્કની હેઝ અ વ્યૂ ઓફ ધ સી. દેટ ઇઝ ટ્રુ. ચોથા માળે રહે છે ને ચોથા માળેથી એને સમુદ્રનો વ્યૂ દેખાય છે. એને બહુ જ ક્લિયરલી કીધું હતું, આઈ કેન સી ધ સી. આઈ કેન સી અને વ્યૂ બંનેનો અર્થ એક જ છે. વ્યૂ એટલે મને એવું દેખાય છે, આઈ કેન સી એટલે હું જોઈ શકું છું. આઈ કેન સી ધ સી ફ્રોમ માય બાલ્કની ટુ. આઈ લવ દેટ. હું મારા બાલ્કનીમાંથી સમુદ્રને જોઈ શકું છું, અને મને એ બહુ જ ગમે છે, રાઈટ. નેક્સ્ટ વોઝ સારા બાયઝ ફ્રેશ બ્રેડ ફ્રોમ ધ શોપ નિયર હર હાઉસ. જો તમે કન્વર્ઝેશન ધ્યાનથી સાંભળી હોય તો સારાએ કીધું હતું કે દેર ઇઝ અ શોપ 3 minutes વોક અવે. મારા ફ્લેટથી એટલે મારા બિલ્ડિંગથી 3 મિનિટના વોકિંગ ડિસ્ટન્સ પર એક દુકાન છે. ઇટ સેલ્સ ગ્રોસરીઝ. ત્યાં અનાજ, કરિયાણું, ફ્રૂટ્સ ને બધું જ ત્યાં મળે છે. બટ ઇટ ડઝ નોટ સેલ ફ્રેશ બ્રેડ. પણ એમાં ફ્રેશ બ્રેડ નથી મળતી. જેમ આપણે ત્યાં રોટલી અને રોટલા કાં તો ભાખરી, આ બધું આપણને ફ્રેશ રોજના રોજ બનાવેલું ખાવાનું ગમે, વિદેશમાં એ લોકો બ્રેડ પર વધારે નભતા હોય છે, રાઈટ. બ્રેડ વધારે ખાતા હોય છે. તો એવા સમયે શું થાય છે? તકલીફ ક્યાં થાય છે? જ્યારે એ લોકો બ્રેડ સૌથી વધારે ખાય છે તો એ લોકોને ફ્રેશ બ્રેડની જરૂર પડે છે, રાઈટ, રોજના રોજ. પરંતુ આ જે શોપની અહીંયા આપણે વાત કરી રહ્યા છે એ ફ્રેશ બ્રેડ નથી મોકલતા, બરાબર છે. 6th one, સારા કીપ્સ હર બાઇક ઇન અ સ્પેસ ઓપોઝિટ અ ટોયલેટ. એટલે જો એનું જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં જેવી ચોથા માળે આવે છે તો એ જે બહારનો જે ઘરની બહારનો જે સ્પેસ છે, જે જગ્યા છે, એનું એક્સપ્લેનેશન આપે છે. વેન યુ એન્ટર માય ફ્લેટ દેર ઇઝ અ લોંગ હોલવે ઇન ફ્રન્ટ ઓફ યુ. તમે જેવા મારા ફ્લેટ પાસે આવશો તો એક મોટો હોલવે તમને જોવા મળશે. આજુબાજુમાં બધાના ઘર છે, બરાબર છે, ફ્લેટમાં ચોથા માળે બીજા બધા, પણ એ જે વચ્ચે જે ચાલવાની જગ્યા છે એક ઘરેથી બીજા ઘરે, એ બહુ લાંબો હોલવે છે. દેર ઇઝ અ ટોયલેટ ઓન ધ લેફ્ટ. ડાબી બાજુ એક બાથરૂમ છે. એન્ડ અ યુઝફુલ સ્પેસ ઓન ધ રાઇટ. અને એની બરાબર જમણી બાજુ સારી એવી જગ્યા છે. તો જો અહીંયા શું લખ્યું છે? સારા કીપ્સ હર બાઇક ઇન અ સ્પેસ ઓપોઝિટ અ ટોયલેટ. ટોયલેટની સામે,
વિરુદ્ધ દિશામાં. બરાબર છે. તો અહીંયા લેફ્ટ અને રાઈટ એ તમને કન્ફ્યુઝ કરવા માટે વપરાયું છે, પણ એનો અર્થ એક જ થાય છે, ઓપોઝિટ. રાઈટ. આઈ કીપ શૂઝ એન્ડ કોટ્સ હિયર. હું મારા શૂઝ એટલે કે બૂટ અને કોટ એટલે હવે ત્યાં ઠંડીનો પ્રદેશ છે, એટલે તમે જેવા બહાર જાઓ એટલે તમારે તરત જ કોટ પહેરવો પડે. રાઈટ. આપણે કેવા ઘરની બહાર નીકળીએ એટલે બૂટ ચપ્પલ પહેરીએ, ત્યાં એ લોકોને બૂટ ચપ્પલની સાથે સાથે કોટ પણ પહેરવા પડે, કારણ કે ઠંડો પ્રદેશ છે. રાઈટ. હું ત્યાં મારા બૂટ અને કોટ્સ ત્યાં મૂકું છું. એન્ડ ઇટ ઇઝ ઓલ્સો બિગ ઇનફ ફોર માય બાઇક. માય બાઇકનો અર્થ અહીંયા એકચ્યુઅલી બાઇક નથી થતો, પણ એ લોકો સાયકલને બાઇક કહેતા હોય છે. રાઈટ. એટલે હું મારું બાઇક મૂકવા માટે પણ ઇનફ જગ્યા છે. પછી 7મો ક્વેશ્ચન હતો, સારા સોફા ઇઝ ચીપ એન્ડ કમ્ફર્ટેબલ. ના, એ બહુ ક્લિયરલી બોલી છે, ઇટ્સ કોસ્ટલીયર. નેક્સ્ટ ઓન ધ રાઇટ is the living room. It is big and light, has a balcony and sea view. I love this room, so I always keep it tidy. મને આ રૂમ બહુ જ ગમે છે, એટલે એને હું ભરેલું રાખું છું, ટાઈડી, બધું ભરેલું છે એ રૂમમાં. ઇટ હેઝ અ લવલી બ્લુ સોફા. અને આ રૂમમાં મારો એક ભૂરા રંગનો સોફા છે. ઇટ વોઝ એક્સપેન્સિવ. એક્સપેન્સિવ એટલે મોંઘું. મારો સોફા મોંઘો હતો. અહીંયા શું લખ્યું છે? સારા સોફા ઇઝ ચીપ. જો બેમાંથી કોઈ એક વસ્તુ પણ ખોટી હોય તો વિધાન ખોટું જ. બરાબર છે. ભલે કમ્ફર્ટેબલ છે, ઇટ ઇઝ સો કમ્ફર્ટેબલ, બહુ જ કમ્ફર્ટેબલ છે, આરામદાયક છે. બરાબર છે. પરંતુ એને શું કીધું કે એ મોંઘો છે. રાઈટ. નેક્સ્ટ, હર કિચન ઇઝ બિગ. એને પહેલાં જ કીધું કે એનું કિચન નાનું છે. ધ કિચન ઇઝ ઓપોઝિટ ધ લિવિંગ રૂમ. ઇટ ઇઝ સ્મોલ એન્ડ હેઝ અ વ્યૂ ઓફ અ હિલ. અને એના કિચનમાંથી એક ટેકરી પણ દેખાય છે. રાઈટ. સો દેટ ઇઝ નાઇસ. અહીંયા બિગ લખ્યું છે, અને અહીંયા શેનો વ્યૂ કીધું છે? સીનો વ્યૂ કીધું છે. રાઈટ. સો ધીસ ઇઝ અનધર થિંગ. 9th, ધ બાથરૂમ ઇઝ ઓપોઝિટ ધ કિચન. આ એને બહુ જ સ્પષ્ટ નથી કીધું. એને શું કીધું છે? નેક્સ્ટ ટુ ધ કિચન ઇઝ ધ બાથરૂમ. નેક્સ્ટ એટલે બાથરૂમને અડીને બાજુમાં છે. બરાબર છે. જ્યારે ઓપોઝિટનો અર્થ શું થાય? સામેની બાજુ. બાજુમાં હોવું અને સામે હોવું બંનેમાં બહુ ફરક છે. રાઈટ. સો વેન યુ લિસન ફોર ધ સ્પેસિફિક ઇન્ફોર્મેશન. અને 10th one is wrong. Her living room is tidier than her bedroom. Right? False. It should be actually true. Her living room is tidier than her bedroom. And you should look at my bedroom is at the end of the hallway. That is a big room too. But there are a lot of things in this room. હવે અહીંયા બે કમ્પેરિઝન છે. મારો જે બહારનો જે રૂમ છે, લિવિંગ રૂમ, જ્યાં નોર્મલી આપણે કોઈ મહેમાન આવે ત્યાં બેસીએ, આપણે ટીવી જ્યાં મૂકેલું હોય ત્યાં બહારની રૂમ, ઘરમાં જેવા એન્ટર થાય એટલે લિવિંગ રૂમ આપણને દેખાય, અને બેડરૂમ એટલે સુવાની જગ્યા. તો જે બે જગ્યા વચ્ચેની કમ્પેરિઝન છે. હર લિવિંગ રૂમ ઇઝ ટાઇડિયર. એની લિવિંગ રૂમ એટલે જે બહારની જે રૂમ છે એમાં બહુ બધો સામાન ભરેલો છે. શેની સરખામણીમાં? બેડરૂમની સરખામણીમાં. પરંતુ એને એની વાતમાં શું કીધું? માય બેડરૂમ ઇઝ એટ ધ એન્ડ ઓફ ધ હોલવે. મારા ઘરમાં જો તમે એન્ટર થાવ તો એક મોટા હોલવેના અંતમાં બેડરૂમ છે. દેટ ઇઝ અ બિગ રૂમ ટુ. એ બહુ મોટી રૂમ છે. બટ દેર આર અ લોટ ઓફ થિંગ્સ ઇન ધીસ રૂમ. મારા બેડરૂમમાં બહુ બધી વસ્તુઓ પડેલી છે. માય ક્લોથ્સ, બુક્સ, ગિટાર, ડેસ્ક એન્ડ કમ્પ્યુટર. બરાબર છે. મારા કપડાં, ચોપડીઓ, ગિટાર, ટેબલ છે, કમ્પ્યુટર છે, બધું અહીંયા છે. ઇટ ઇઝ નેવર ટાઇડી. મારો બેડરૂમ બહુ ટાઇડી નથી આવતો, બહુ બધું ભરેલું નથી આવતું. એનો મતલબ એનો લિવિંગ રૂમ ટાઇડિયર છે. સોરી, માય બેડરૂમ ઇઝ એટ ધ, ઇટ ઇઝ નેવર ટાઇડી અને હર લિવિંગ રૂમ ઇઝ ટાઇડિયર. તો એ જ થયું ને. રાઈટ. એકચ્યુઅલી ધ આન્સર ઇઝ ટ્રુ. માય બેડરૂમ ઇઝ એટ ધ એન્ડ ઓફ ધ હોલવે. ઇટ ઇઝ બિગ રૂમ બટ દેર આર અ લોટ ઓફ થિંગ્સ ઇન ધીસ રૂમ. બહુ બધી. બરાબર છે. ઇટ ઇઝ નેવર ટાઇડી. મારો બેડરૂમ ક્યારે પણ ટાઇડી નથી હોતો. તો એનો અર્થ એ થયો ને કે લિવિંગ રૂમ ટાઇડિયર છે. ખરેખરમાં ફોલ્સ ઇઝ ધ કરેક્ટ આન્સર જો તમે કોન્ટેક્ચ્યુઅલી જોવા જાઓ તો. સો વિદ્યાર્થી મિત્રો, તમે લોકોએ આ જોયું હશે. બહુ જ પર્ટિક્યુલર હતું. બરાબર છે. લિસનિંગ એક્ટિવિટી બહુ ધ્યાનથી સમજો. અમુક વખતે તમે લોકો ઘણી બધી બાબતો સાથે કન્ફ્યુઝ થાઓ છો. રાઈટ. તમારા તર્ક વિતર્ક, તમે જે સાંભળ્યું છે ને જે તમને સમજાય છે એ પ્રમાણે તમે જવાબ આપો છો. રાઈટ. એટલે એક્સપ્લેનેશન તમારી પ્રેક્ટિસ હોવી એટલા માટે જરૂરી છે કે તમે જેટલી પ્રેક્ટિસ કરશો ને એટલો તમને ફાયદો થશે. બરાબર છે. સો
અન્ડરસ્ટેન્ડ ધીસ. પ્રેક્ટિસ કરવાથી તમે ખૂબ આગળ વધશો, બહુ જ બધી મહેનત કરવા મળશે અને બહુ બધી મજા પણ આવશે. રાઈટ. મને આશા છે તમને ઘણું બધું શીખવા મળ્યું હશે, ઘણું બધું તમે શીખતા રહેશો અને આવી જ રીતના આગળ વધશો એવી શુભકામના સાથે હું તન્મય નાઈક આ સેશન માટે વિદાય લઉં છું.